મને એવું હતું કે મારે આજે કંઈક કરવું છે. મારું 12મું પૂરું થયું, 12 પાસ છું. મેં શરૂઆતમાં 1500 રૂપિયામાં જોબ ચાલુ કરી 2003માં. પણ મેં એવું ન વિચાર્યું કે મારે 4500 રૂપિયામાં લિમિટેડ કામ કરવું, કે સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી જ કામ કરવું. કે ભાઈ હવે સેલેરી ઇટ ડઝન્ટ મેટર, કે સેલેરી આપણા માટે મહત્વની નથી, અત્યારે આપણે શીખવાનું છે. પહેલા જ કન્ટેનરમાં અમને 2 લાખ રૂપિયાનો માલ ડેમેજ આવ્યો. હેલો મિત્રો, હું મનીષ કુમાર સભાયા, ડાયરેક્ટર ઓફ શ્રી રામદૂત ઇમ્પોર્ટ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ. હું એક નાના એવા ગામમાંથી આવું છું અને મિડલ વર્ગથી બિલોંગ કરું છું. મારા ફાધર એક ફાર્મર હતા, પણ મને એવું હતું કે મારે આજે કંઈક કરવું છે. મારું 12મું પૂરું થયું, 12 પાસ છું. પછી મેં વિચાર્યું કે આગળ ભણવા કરતાં કંઈક બિઝનેસ અથવા અત્યારે સ્ટાર્ટ જોબથી કરીએ, પછી કંઈક બિઝનેસનું વિચારીએ. પણ મારા માઇન્ડમાં એવું જ હતું કે ભાઈ મારે બિઝનેસ જ કરવો છે અને આગળ વધવું છે. તો મેં શરૂઆતમાં 1500 રૂપિયામાં જોબ ચાલુ કરી 2003માં. 6-8 મહિના મેં જોબ કરી. પછી એ જોબ એવી લાગી કે આના કરતાં આપણે બીજું કંઈક કરીએ. પણ મારું માઇન્ડ ત્યાંથી ડાયવર્ટ થયું અને મને એમ થયું કે ભાઈ આપણે કાંઈ નથી કરવું. વચ્ચે મને થોડુંક ડિગ્રેશન થયું. એટલે મેં મારા ફાધર એગ્રીકલ્ચર કરતા, તો એને એવું કીધું કે ભાઈ તું એગ્રીકલ્ચરમાં આવી જા. એટલે હું પાછો એગ્રીકલ્ચરમાં આવી ગયો. મેં 1 થી 1.5 વર્ષ એગ્રીકલ્ચર કરી. વળી પાછું મને એવું થયું કે ભાઈ નહીં, આના કરતાં આપણે કંઈક આગળ જવું છે. તો મેં પાછી જોબ ચાલુ કરી. પછી એવું થયું પાછું કે હવે જોબ કરતાં આપણે બિઝનેસ કરીએ. તો મેં સ્ટાર્ટિંગમાં મારા એક પાર્ટનર છે વિરલભાઈ, એ મને મળ્યા જોબની સાથે. અમે બે એક કંપનીમાં સાથે જોબ કરતા, અને જોબ કરતાં કરતાં અમે થોડુંક શીખવાની વૃત્તિ રાખી. અમે એવું ન રાખ્યું કે ભાઈ અમારો પગાર 4500 રૂપિયા છે. અમે જ્યારે મેં સેકન્ડ જોબ ચાલુ કરી ત્યારે મારો પગાર 4500 રૂપિયા હતો. પણ મેં એવું ન વિચાર્યું કે મારે 4500 રૂપિયામાં લિમિટેડ કામ કરવું, કે સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી જ કામ કરવું. કે ભાઈ હવે સેલેરી ઇટ ડઝન્ટ મેટર, કે સેલેરી આપણા માટે મહત્વની નથી, અત્યારે આપણે શીખવાનું છે. તો એના માટે મેં 72 ઇન અ સિંગલ સિટિંગે મેં 72 કલાક સુધી કામ કરેલું છે. અને એવી તો ઘણી વખત કે ભાઈ ક્યારેક 24 અવર્સ, ક્યારેક 48 અવર્સ. પણ મેં એવું નહોતું રાખ્યું કે ભાઈ હું વધારે આ કામ કરું છું તો એની મને સેલેરી મળશે. એના કરતાં મને બીજું એવું હતું કે ભાઈ મને જે શીખવા મળે છે એ મારા માટે છે. અને એક કહેવત છે આપણી કે ભાઈ કરેલું ફોગટ જતું નથી. એ આજે મને કામ આવે છે. આજથી મેં 10, 12, 14 વર્ષ પહેલાં મેં આ કામ કર્યું હતું. એ અટાણે મને કામ આવે છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ પહેલાં હું ક્યાં હતો. કે ભાઈ મેં જ્યારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ સ્ટાર્ટ કર્યું, મને વિચાર ક્યાંથી આવ્યો ઇમ્પોર્ટ એક્સપોર્ટનો, તો કે હું જે કંપનીમાં જોબ કરતો હતો, એક્સપોર્ટ એ કંપની કરતી હતી. પછી હું એના ડિપાર્ટમેન્ટમાં ધીમે ધીમે કરીને ઇન્વોલ્વ થયો. પછી એના જે હેડ હતા, એ હેડને એવું લાગ્યું કે ભાઈ આ કંઈક કરશે. હકીકત હું જે તે કંપનીમાં જોબ સ્ટાર્ટ કરી હતી, એ કંપનીમાં મને એઝ અ બેક ઓફિસ તરીકે, કે મારી કોઈ ક્વોલિફિકેશન નહોતી, એવી જ રીતે બેક ઓફિસ તરીકે મને લીધો હતો. અને ત્યાર પછી મેં મારું થોડુંક આમ કામ બતાવી અને પછી મેં એના એક્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં હું ઘૂસી ગયો. ત્યાંથી હું બધું શીખો મારું ઇમ્પોર્ટ એક્સપોર્ટનું. મેં ક્યાંય ક્લાસ નથી કરેલા ઇમ્પોર્ટ એક્સપોર્ટના. અને ત્યાર પછી મેં એ જ કંપનીમાં 2 વર્ષ જોબ કરી. મારા એક પાર્ટનર છે વિરલભાઈ, અમે બે જોડે એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાપના કરી જુલાઈ 2009માં. ત્યાર પછી અમે બે વિચાર કર્યો હતો કે ભાઈ આપણે એક્સપોર્ટ કરવું છે. તો એક્સપોર્ટ કરવું તો શું કરવું? કારણ કે આજે વિરલભાઈ બી એક બોમ્બેની કંપની હતી, એમાં જોબ કરતા હતા, અને હું અહીંયાની કંપની હતો એમાં જોબ કરતો હતો. પછી બે સાથે મળી અને ફાઇન્ડ કર્યું કે ભાઈ ચલો હવે આપણે જોબ કરીએ છીએ ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં, તો હવે આપણે ખુદનું જ એક કંપની ચાલુ કરી અને આગળ આપણે એક્સપોર્ટ ચાલુ કરીએ. પણ એક્સપોર્ટમાં 6 મહિના 8 મહિના થઈ ગયા, તો કોઈ મુવમેન્ટ નહીં, કે ક્યાંયથી ઓર્ડર ન આવે, ક્યાંથી બાયર ફાઇન્ડ કરવા, શું કરવું, બધા રસ્તા ક્લોઝ હતા. અમને ખબર નહોતી કે કયા પ્રોડક્ટમાં એક્સપોર્ટ કરવું, કયા કન્ટ્રીમાં એક્સપોર્ટ કરવું. ઓનલી ફોર અમને એટલી જ ખ્યાલ હતો કે ભાઈ ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ આ રીતે થાય.
પણ મેઇનલી આમાં જે વસ્તુ છે એ બાયર ફાઇન્ડ કરવા, ક્યાંથી બાયર ફાઇન્ડ કરવા, એ બધું મહત્ત્વનું છે. તો અમે પછી એક અમારા મિત્ર મળ્યા, એને અમને એક પ્રોડક્ટ આપી કે ભાઈ તમે આ પ્રોડક્ટ ઇમ્પોર્ટ કરો આઉટ ઓફ કન્ટ્રીમાંથી. તો અમે પછી એનું વિચાર્યું કે ભાઈ ચલો સર્ચ માર્યું ગૂગલમાં, ફાઇન્ડ કર્યું, ઓકે થઈ ગયું, કંપની મળી અમને, અમે સેમ્પલ મગાવ્યું, સેમ્પલ ઓકે, પછી અમે એને ફર્સ્ટ ઓર્ડર આપ્યો. હવે જ્યારે ઓર્ડર આપ્યો ત્યારે બધી ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને ઓર્ડર અમે ઇમ્પોર્ટ કર્યો. જ્યારે ઇમ્પોર્ટ થયું, ક્લિયર થઈ ગયું, અમારા પાસે માલ આવ્યો, તો પહેલાં જ કન્ટેનરમાં અમને 2 લાખ રૂપિયાનો માલ ડેમેજ આવ્યો. કેમ કે અમારી પ્રોડક્ટ હતી ગ્લાસની આઇટમ હતી, તો એમાં અમને માલ ડેમેજ આવ્યો. તો પહેલાં જ એવું થઈ ગયું કે આમ બંને પાર્ટનર હતા, થોડાક ઓલા થઈ ગયા કે ભાઈ ઓહ, એક તો પૈસા બી નહોતા, બધેથી અલગ અલગ ભેગા કરી અને અમે પૈસા ભેગા કરીને પછી અમે આ શિપમેન્ટનું પ્લાનિંગ કર્યું હતું. પણ એકાબીજાના ટેકા ઉપર આગળ ચાલતા ગયા કે ભાઈ ચલો પહેલાં શિપમેન્ટમાં પ્રોબ્લેમ આવ્યો, નેક્સ્ટ. ટૂંકમાં અમને એવું ન થયું કે ભાઈ ચલો અહીંયાથી આપણે પાછા વહી જઈએ કે હવે આ 2 લાખ રૂપિયા ક્યાંથી કાઢશું, કઈ રીતે શું. એ માલ અમે સપ્લાય કરી અને નેક્સ્ટ શિપમેન્ટનું પ્લાનિંગ કરી અને પાછા આગળ વધવા માંડ્યા અમે. તો જ્યારે અમે સેકન્ડ શિપમેન્ટનું પ્લાનિંગ કર્યું ત્યારે અમે અમારા જે સપ્લાયર હતા એ અમે ચેન્જ કરી નાખ્યા. પછી અમારા જે પહેલાં સપ્લાયર હતા એને અમે કીધું ભાઈ તારા આ કન્ટેનરમાં અમને આટલો માલ ડેમેજ આવ્યો છે, એટલે એને એવું કીધું કે કંઈ વાંધો નહીં, હું તમને નેક્સ્ટ શિપમેન્ટમાં એ પાછું આપી દઈશ. કીધું ઓકે. એટલે અમે બીજું શિપમેન્ટ અમે અધર સપ્લાયર પાસેથી મગાવ્યું, એ ઓકે, એનું શિપમેન્ટ આવી ગયું, ક્લિયર થઈ ગયું બધું, એ એક રૂટીન ચાલુ થઈ ગયું. પણ અમે જે આ 2 લાખનો જે માલ ડેમેજ આવ્યો હતો એ રિકવર કરવા માટે અમે જે પહેલો સપ્લાયર હતો એને અમે પાછો ઓર્ડર આપ્યો. એ બી શિપમેન્ટ આવ્યું, એ ક્લિયર થઈ ગયું. જેવું રાજકોટ આવ્યું તો એમાં 3.5 લાખ રૂપિયાનો માલ ડેમેજ. પછી પાછી પ્રોબ્લેમ થયો કે ભાઈ હવે શું કરવું. પછી અમે એવું નક્કી કર્યું કે ચલો હવે એ સપ્લાયરને આપણે અવોઇડ કરીએ અને આપણો જે રૂટીન જે સેકન્ડ સપ્લાયર છે એની પાસેથી માલ ઇમ્પોર્ટ કરીએ. તો મારું સજેશન એ છે કે આજે જે તમને ક્લાસીસમાં શીખવાડે છે એ જે એના નિયમો પદ્ધા છે એ તમને શીખવાડે છે. તો આજે એકચ્યુઅલી તમે પ્રેક્ટિકલી કરશો ત્યારે જ તમને નોલેજ આવશે, ત્યારે જ તમને જે એકચ્યુઅલ પ્રોબ્લેમ ક્રિએટ થવાના છે એ ત્યારે જ તમને ખબર પડશે. તો આનાથી મારે એક જ વસ્તુ કહેવાની છે કે તમે જ્યારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરો ત્યારે એવું ના સમજો કે ભાઈ પહેલાં જ વખતમાં કાંઈ પ્રોબ્લેમ આવે, બીજા નંબરમાં કે ભાઈ કાંઈ પ્રોબ્લેમ આવ્યો તો કોઈનું સજેશન લ્યો કે ભાઈ આ પ્રોબ્લેમ આવ્યો છે તો આનું શું કરવું. ત્યાંથી હટી ન જાઓ. તમે નીકળી જશો તો તમે આઉટ થઈ જશો, પણ તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જાઓ. આજે મારી વાત કરું, પહેલાં જ શિપમેન્ટમાં મને પ્રોબ્લેમ થયો, એટલે એવું જો એ સમયે હું હટી ગયો હોત તો અત્યારે મારું જે લેવલ છે એ ના હોત, તો હું અત્યારે અધર કોઈ બીજા બિઝનેસમાં અથવા જોબ કરતો હોત, કેવી રીતે હોત. આજે તમારે એક્સપોર્ટ કરવું છે તો એના બાયરને ફાઇન્ડ આઉટ કઈ રીતે કરવા, તો એના ઘણા બધા વે છે. હવે તમને દાખલા તરીકે કોઈ બાયર એક તમારી જોડે કન્વિન્સ થયો કે તમારી પ્રોડક્ટ લેવા માટે, તો આજે એને જેન્યુન ચેક કરવા માટે શું કરવું. પહેલાં તમારે જે પ્રોડક્ટ એક્સપોર્ટ કરવી છે એ પ્રોડક્ટનું તમને ડિટેલમાં એનું નોલેજ હોવું જોઈએ, ડેપ્થ નોલેજ હોવું જોઈએ કે ભાઈ આ પ્રોડક્ટ છે તો એનું આપણને આટલું નોલેજ તો છે જ. કેમ કે આજે જો બાયર કોઈ લેવા આવ્યો છે, તમારી પાસે કોઈ વસ્તુ લેવા આવ્યો છે પ્રોડક્ટ, તો એની પાસે નોલેજ હશે અને તમને એવા ક્વેશ્ચન કરશે તો એ સમજી જશે કે ભાઈ આની પાસે આ પ્રોડક્ટનું નોલેજ જ નથી. જો તમને તમારી પ્રોડક્ટ 100 રૂપિયાની હોય અને તમે એને 200 રૂપિયા પ્રાઇઝ આપો તો બી એ એક્સેપ્ટેબલ હોય, કાંઈ બાર્ગેનિંગ ન કરે, બીજું કાંઈ ના કરે, તો તમારે સમજી લેવું કે કદાચ 50-70% આ વ્યક્તિ ફ્રોડ હોય એવું લાગે છે. કાંઈ એને પ્રોડક્ટનું નોલેજ નથી અને કાંઈ ફ્રોડ છે. એક તો આ રીતે તમે ચેક કરી શકો. પ્લસ તમારી બધી ટર્મ્સ કન્ડિશન એ એક્સેપ્ટ કરે, તમને કાંઈ આર્ગ્યુમેન્ટ ના કરે કે ચલો આમ નહીં, આપણે આ ટર્મ્સ છે એની જગ્યાએ આપણે આ. જો આવી રીતે એક્સેપ્ટ કરે તો બી તમારે 50-70% એવું સમજવું કે કદાચ એ ફ્રોડ છે. હવે બીજી વસ્તુ કે ભાઈ તમને બાયર મળી ગયો, તમારી સામે જે બાયર છે એ તમને આર્ગ્યુમેન્ટ કરે છે, ટર્મ્સ કન્ડિશન નક્કી કરે છે, પાર્ટી બી જેન્યુન છે, તો તમારે એનું એક્સપોર્ટ કરવા માટે
તમને ઇમ્પોર્ટ એક્સપોર્ટનું પૂરેપૂરું ડોક્યુમેન્ટ લેવલે નોલેજ હોવું જોઈએ. અમારી કંપનીનું ઇમ્પોર્ટ છે રિન્યુએબલ એનર્જી, અને એક્સપોર્ટ જે અમે કરીએ છીએ એ આફ્રિકન કન્ટ્રીમાં અમે હોમ એપ્લાયન્સીસનું અમે એક્સપોર્ટ કરીએ છીએ. હવે આપણે બિઝનેસની વાત કરીએ. બિઝનેસમાં તમે આવો કે ભાઈ આજે મારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ કરવો છે, તો એક કહેવત એવી છે કે કોઈ પણ બિઝનેસ તમે સ્ટાર્ટ કરો તો એને તમારે 1000 દિવસ તમારે એને ટકાવવો પડે, કે એને કોઈ પણ પ્રોબ્લેમ આવે, જે આવે તે સોલ્વ કરતાં તમે આગળ જાશો. 1000 દિવસ તમે ક્રોસ કરી જશો તો તમારે સમજવું કે આ બિઝનેસ હવે આપણો આગળ ચાલશે. હવે ત્યાર પછી તમે એક્સપોર્ટ માટે તમારે એક્સપોર્ટ કરવું છે, તમે બધું ફાઇન્ડ આઉટ કર્યું છે, હવે તમે કોઈ બાયરને મળવા જાઓ છો, ફોરેન કન્ટ્રી તમે વિઝિટ કરો છો, તો તમે ત્યાં જાશો તો તમને થોડું ડિફરન્સ લાગશે. અહીંયા તો આ પ્રોડક્ટ બી ચાલે છે, આ પ્રોડક્ટ બી ચાલે છે, પણ એને તમારે સાઈડમાં રાખી અને તમને જે તમારી પ્રોડક્ટમાં જે નોલેજ છે, જે ડેપ્થ નોલેજ છે, એ જ પ્રોડક્ટ ઉપર તમે ફોકસ રાખી અને આગળ ચાલો. આજે તમે 15 પ્રોડક્ટ ત્યાંથી લઈને આવશો અથવા તમે અહીંથી મોકલવાના હશો, 15 પ્રોડક્ટમાંથી એક બી પ્રોડક્ટ નહીં થાય, કેમ કે તમે બધી પ્રોડક્ટ ઉપર ફોકસ કરશો તો તમારું માઇન્ડ ડાયવર્ટ થતું જશે. તો બીજું કે આવનારા 10 વર્ષ હવે ઇન્ડિયા માટે છે, કારણ કે હવે ઓલ ઓવર વર્લ્ડ ઇન્ડિયા પરચેજ માટે આવશે, એટલે હવે ઇન્ડિયાથી એટલું એક્સપોર્ટ થશે. એની પાછળ અત્યારે ગવર્મેન્ટ બી ભારત ઉદ્યાન કરીને એક એનો ઓલું ચાલે છે અત્યારે મિશન ગવર્મેન્ટનું, કે એક્સપોર્ટ ઇન્ડિયાથી કેમ વધે. તો એના માટેની બી એક લિંક છે, એ હું આમાં શેર કરીશ તમને બધાને. અને એમાં શું એક્સપોર્ટ, કયા કન્ટ્રી આરે કરાર થયેલા છે, શું ગવર્મેન્ટે કયા કન્ટ્રી આરે કોર્ડિનેટ કરેલા છે, ટોટલી વસ્તુ તમને એમાં સમજાવે છે. આવનારો સમય ઇન્ડિયાનો છે, કેમ કે ઇન્ડિયા પાસે આજે યંગ જનરેશન એટલી છે, અને ફોરેન કન્ટ્રી હવે જેવી રીતે બીજા કન્ટ્રીમાં ફાઇન્ડ આઉટ કરે છે પ્રોડક્ટ, એવી જ રીતે હવે ઇન્ડિયામાં ફાઇન્ડ કરશે, અને ઇન્ડિયાનું એક્સપોર્ટ હવે આવનારા સમયમાં વધવા. डी फैक्टर का वीडियो देखने के लिए आपका धन्यवाद. ऐसे ही लाइफ लेसन वीडियोस देखने के लिए सब्सक्राइब करिए डी फैक्टर. और अगर आपको वीडियोस पसंद आए तो फ्रेंड्स और फैमिली के साथ शेयर कीजिए.